Go. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં। આજે તારીખ 13 જૂન 2023 વાર મંગળવાર। અત્યારના તાજા હવામાન સમાચાર જોઈએ તો અત્યારની લાઈવ અપડેટ પ્રમાણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ સાથે આ બિપોરજોય નામનું ખતરનાક વાવાઝોડું હવે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે। તે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં તબાહી મચાવશે તેના વિશે પણ સંપૂર્ણ માહિતી જોઈશું। વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો। અને જો ખેડૂત મિત્રો તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો। તો જોઈએ ખેડૂત મિત્રો વિગતવાર માહિતી। તો આ બિપોરજોય વાવાઝોડું તે ગુજરાત તરફ ધીરે ધીરે દિશા લઈ લીધું છે। તે ધીરે ધીરે આગળ વધી અને ગુજરાતમાં કચ્છ જિલ્લામાંથી પસાર થાય તેવી સંભાવના રહેલી છે। તમે નકશામાં જોઈ શકો છો તે કચ્છ જિલ્લાથી સાવ નજીક જોવા મળી રહ્યું છે અને કચ્છ જિલ્લામાંથી પસાર થતી વખતે કચ્છ જિલ્લો તેમજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના મોટાભાગના વિસ્તારોમાં ભારે અસર જોવા મળી શકશે, પરંતુ કચ્છ જિલ્લામાં અતિશય નુકસાની થવાની સંભાવના રહેલી છે। કચ્છ જિલ્લા પછી વાત કરીએ તો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ ભારે અસર જોવા મળી શકે છે, પરંતુ કચ્છ જિલ્લાના કારણે અતિશય નુકસાની જોવા મળી શકે છે। સાથે સાથે કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ ખાબકશે। હવામાન નિષ્ણાત શ્રી અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આ વાવાઝોડાના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે તો કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી શકે છે। અમુક વિસ્તારોમાં તો અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 5 ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડી શકે છે। તારીખ 17ના રોજ તે ગુજરાતમાંથી પસાર થતું રહેશે અને આગળ જઈ અને પાકિસ્તાન તરફ પણ આગળ વધી જશે। તો હવે ખેડૂત મિત્રો જોઈ લે અત્યારના રાજ્યના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે। તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વાપી, વલસાડ, નવસારી, સુરત, 84 તેમજ દક્ષિણ ગુજરાત સિવાય સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, તુલસીશ્યામ, જાફરાબાદ, પીપાવાવ સુધીના મોટાભાગના વિસ્તારો તેમજ બોટાદ અને રાજકોટ સુધીના વિસ્તારો તેમજ કચ્છ જિલ્લાની વાત કરીએ તો ખાવડા, નલિયા, ગાંધીધામ અને ભચાઉ સુધીના અમુક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદથી લઈ અને મધ્યમ વરસાદ પડી શકે છે, જ્યારે કચ્છ જિલ્લામાં ભારે વરસાદ પણ પડી શકે છે। જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મોડાસા અને આબુ રોડ સુધીના અમુક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદથી લઈ અને મધ્યમ વરસાદ પડી શકે છે। તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ તો અમુક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે। જ્યારે વાત કરીએ હવે આવતીકાલની તો આવતીકાલે પણ વરસાદી માહોલ સર્જાશે અને પવન પણ ફૂંકાશે। તો ખેડૂત મિત્રો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર।